नमस्कार विद्यार्थी मित्रों, कृष्णा कन्या विद्या संकुल गुंद्रा तेमज श्री विवेकानंद विनय मंदिर तालाड़ानी यूट्यूब चैनल में आप सबनो हार्दिक स्वागत है। हवे आपणे आजना लेक्चर नी अंदर धोरण दस ना विज्ञान नी वात करवाना छे। तो धोरण दस नी अंदर जे पहलू चेप्टर आपणे भणीए छे रासायणिक प्रक्रियाओ अने समीकरणो, जेमां लेक्चर नंबर 9 पहोंच्या छे। हवे एनी अंदर आठमा लेक्चर नी अंदर आपणे विस्थापन प्रक्रिया नी वात करी थी, कारण के अपने बधाने खबर छे के आ जे पहला चेप्टर नी अंदर केटलीक रासायणिक प्रक्रियाओ छे एना विशे आपणे अभ्यास करवानो छे। तो सौ प्रथम आपणे संयोगीकरण नी प्रक्रिया नी वात करी थी, त्यार पछी विघटन नी प्रक्रिया नी वात करी थी, त्यार पछी तो के विस्थापन नी वात करी थी छेल्ला लेक्चर नी अंदर, बराबर। तो आ नवमा लेक्चर नी अंदर त्यार पछी नी चौथी रासायणिक प्रक्रिया विषे भणवानुं छे, अने ए छे द्विविस्थापननी प्रक्रिया। पण एनी पहेला विस्थापननी प्रक्रिया विषे झड़पथी रिविजन छे करी लईए। तो विस्थापननी प्रक्रिया कोने कहेशुं? तो के आपणने खबर छे के जे रासायणिक प्रक्रिया दरमियान वधु क्रियाशील तत्व तेनाथी ओछा क्रियाशील तत्वने तेना संयोजनमांथी दूर करवानी जे प्रक्रिया छे एने आपणे विस्थापननी प्रक्रिया तरीके ओळखी शकाय, अने एनी अंदर आपणे एक प्रवृत्ति द्वारा पण समझाता। हवे आपणे आ लेक्चरनी अंदर द्विविस्थापननी प्रक्रिया विषे भणवानुं छे के जे केटलामी छे, चौथी रासायणिक प्रक्रिया छे। तो हवे आपणे जोवानी छे द्विविस्थापन प्रक्रिया। हवे आ प्रक्रिया ने सौ प्रथम पहला आपणे एक प्रवृत्ति द्वारा समझिए। तो सौ प्रथम शू करशू? तो के एक काचनी कसनळी लेशू, अने ए काचनी कसनळीनी अंदर सौ प्रथम पहला बेरियम क्लोराइड नुं द्रावण छे लेशू। आश्रे 3 ml बेरियम क्लोराइड नुं द्रावण लेशू। जोईए आपणे अहीं आ एक काचनी कसनळी छे, अने आ काचनी कसनळीनी अंदर 3 ml जेटलुं बेरियम क्लोराइड आमां शुं लीधुं छे आपणे? तो कि बेरियम क्लोराइड BaCl2 शुं छे? बेरियम क्लोराइड। एक बीजी कसनळी लेशू, आ बीजी कसनळीनी अंदर आश्रे 3 ml सोडियम सल्फेट लेशू। आ बीजी कसनळी छे, एनी अंदर शुं लेशू? तो के सोडियम एटले के Na2SO4। शू छे? तो के सोडियम सल्फेट। चालो, बन्ने 3 ml बन्ने कसनळीनी अंदर लीधेला छे, बराबर। हवे शू करशू? तो के आ जे बेरियम क्लोराइड वाळी जे कसनळी छे एनी अंदर आ जे सोडियम सल्फेट छे ए उमेरशू। शू करशू आपणे? ફરીથી કહું છું કે આ જે બેરિયમ ક્લોરાઇડ ભરેલી જે કસનળી છે એની અંદર જે બીજી કસનળીની અંદર શું છે? તો કે સોડિયમ સલ્ફેટ છે। આ સોડિયમ સલ્ફેટ છે કેમાં ઉમેરવાનું છે? તો કે બેરિયમ ક્લોરાઇડની અંદર ઉમેરવાનું છે। હવે આ કસનળીની અંદર બે પદાર્થો થઈ જશે, એક બેરિયમ ક્લોરાઇડ અને બીજું સોડિયમ સલ્ફેટ। હવે શું કરવાનું છે કે જ્યારે તમે બંને કસનળીની અંદર જે પદાર્થો લીધા છે એના રંગનું અવલોકન કરો, તો યાદ રાખજો કે બેરિયમ ક્લોરાઇડ અને સોડિયમ સલ્ફેટ બંનેના રંગ કેવા હશે? તો યાદ રાખજો કે બંને રંગવિહીન હશે। બેરિયમ ક્લોરાઇડ છે એ પણ કોઈ પણ જાતનો રંગ ધરાવતું નહીં હોય, સોડિયમ સલ્ફેટ છે એ પણ કોઈ પણ જાતનો રંગ ધરાવતો નથી, એટલે બંને કેવા છે? તો કે રંગવિહીન છે। પરંતુ જ્યારે આપણે આ બંને પદાર્થો છે ને શું કર્યા છે? ભેગા કર્યા છે, એટલે બંને વચ્ચે શું થશે? તો કે રાસાયણિક પ્રક્રિયા થશે,
अने रासायनिक प्रक्रिया ने अंते तमने एक सफेद रंगना अवक्षेप छे मळशे अने सेना मळशे तो के बेरियम सल्फेट ना सफेद रंगना अवक्षेप छे मळशे। तो आया शुं थाय छे तो के आया बन्ने पदार्थो छे बन्ने प्रक्रियको छे एनी वच्चे आयनोनी आपले थाय छे। कोनी आपले थाय छे? आयनोनी। तो आना उपरथी आपणे द्विविस्थापननी प्रक्रिया छे એ સમજી શકીએ। હવે આપણે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા છે એની જો વ્યાખ્યા આપવી હોય તો શું આપી શકાય? તો ખાસ યાદ રાખજો કે દ્વિવિસ્થાપન એટલે શું, જો આ ત્રણ ગુણની અંદર પૂછાય તો વ્યાખ્યા લખવી ફરજિયાત છે। તો દ્વિવિસ્થાપનની પ્રક્રિયા એટલે શું? તો યાદ રાખજો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બંને પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહે છે। ફરીથી કહું છું કે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કોને કહેવાય? તો જોઈએ આપણે લખીએ વ્યાખ્યા। જે રાસાયણિક પ્રક્રિયા दरमियान बन्ने प्रक्रियको वच्चे आयनोनी आपले थती होय तो ते પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે। યાદ રાખજો દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કોને કહેવાય? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બંને પ્રક્રિયકો, જે પ્રક્રિયકો કોને કહેવાય આપણને ખબર છે કે જે પદાર્થો છે એ પ્રક્રિયામાં ભાગ લે છે અથવા તો જેની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે એને શું કહેશું આપણે? પ્રક્રિયકો કહેશું। તો બંને પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે, એક ગુમાવતું હોય એક મેળવતું હોય, આયનોની શું થતી હોય? આપલે થતી હોય તો તે પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે। એનું ઉદાહરણ જોઈએ તો ઉદાહરણ તરીકે તો જો અહીંયા જ આપણે પ્રવૃત્તિની અંદર જોયું હતું કે કયા બે પ્રક્રિયકો લીધા છે, તો કે એક બેરિયમ ક્લોરાઇડ લીધું છે અને એક સોડિયમ સલ્ફેટ લીધું છે। તો બેરિયમ ક્લોરાઇડ છે એનું અણુસૂત્ર શું થશે? તો કે BaCl2 બેરિયમ ક્લોરાઇડ, એની અંદર આપણે શું નાખ્યું છે? તો કે સોડિયમ સલ્ફેટ એટલે પ્લસ Na2SO4, આ શું છે? તો કે સોડિયમ સલ્ફેટ છે। હવે આ બંને વચ્ચે શું થાય? તો કે રાસાયણિક પ્રક્રિયા થશે, બરાબર? તો આ બંને શું થયા? તો કે પ્રક્રિયકો થયા। હવે આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ એટલે નિપજ તરીકે આપણને શું મળશે? તો કે બેરિયમ સલ્ફેટ મળશે, એટલે કે BaSO4 પ્લસ બીજું શું મળશે? તો કે બે અણુ કેના વધ્યા અહીંયા? તો કે સોડિયમના, અહીંયા પણ ક્લોરિન, એટલે શું મળશે? NaCl। પરંતુ જો આ રાસાયણિક સમીકરણ સંતુલિત નથી, શા માટે? તો કે આપણે એવું ભણી ગયા છે કે સંતુલિત સમીકરણ કોને કહેવાય? તો કે પ્રક્રિયક અને નિપજ આ બંનેની અંદર જે તે તત્વના પરમાણુની સંખ્યા કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ। તો અહીં તમે જોઈ શકો છો કે બેરિયમનો એક પરમાણુ છે, અહીંયા પણ બેરિયમનો એક પરમાણુ છે, ક્લોરિનના બે છે, અહીંયા ક્લોરિનનો એક જ પરમાણુ છે, સોડિયમના પ્રક્રિયકની અંદર બે પરમાણુ છે, નિપજની અંદર સોડિયમનો એક જ પરમાણુ છે, સલ્ફરના એક છે, અહીં પણ એક છે, ઓક્સિજનના ચાર છે, અહીંયા ચાર છે। પરંતુ તમે જોયા તો ક્લોરિન અને સોડિયમ એ બંનેના પ્રક્રિયકની અંદર બે બે પરમાણુ છે, જ્યારે નિપજની અંદર એક એક જ છે। તો નિપજની અંદર સોડિયમ અને ક્લોરિનના બે બે પરમાણુ કરવા માટે આગળ બે પૂર્વક છે મૂકવો પડે, એટલે બે અણુ તમને શેના મળશે? NaCl, સોડિયમ
ક્લોરાઇડના અણુ છે મળશે. તો કહેવાનો મારો મતલબ એવો છે કે અહીંયા જે બે પ્રક્રિયકો છે, આ બે પ્રક્રિયકો વચ્ચે આયનોની શું થાય, આપલે થાય, કે આ જે SO4 છે એ બે સાથે સંયોજાય છે, જ્યારે ક્લોરિન છે એ એને સાથે સંયોજાય છે. એટલે આ આયન છે એ અહીંયા આવે છે, આ આયન છે એ અહીંયા જાય છે, એટલે આયનોની શું થાય, આપલે થાય. અને આયનોની આપલે થતાં આપણને આ સફેદ અવક્ષેપ છે મળશે. આનો રંગ કેવો હશે? સફેદ અવક્ષેપ છે મળશે. તો જો આપણે પ્રવૃત્તિની અંદર જોયું હતું કે બેરિયમ પણ રંગવિહીન હતું, બેરિયમ ક્લોરાઇડ પણ રંગવિહીન હતું, સોડિયમ સલ્ફેટ પણ રંગવિહીન હતું, પરંતુ આ બંને વચ્ચે જે પ્રક્રિયા થઈ અને જે આપણને આ બેરિયમ સલ્ફેટ મળ્યું છે એ કેવા રંગનું મળશે? તો કે સફેદ રંગનું અવક્ષેપ છે મળશે. અવક્ષેપ એટલે ઘન પદાર્થ, અદ્રાવ્ય હોય પાણીમાં, બરાબર. તો ખાસ કરીને આપણે જોવાનું એ છે કે દ્વિવિસ્થાપનની પ્રક્રિયાની વ્યાખ્યા અને એના ઉદાહરણ છે એ ખાસ યાદ રાખવાના છે. તો પહેલાં વ્યાખ્યા લખવાની કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બંને પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તો તે પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આયનોની શું થાય છે, આપલે છે થાય છે બંને પ્રક્રિયકોની અંદર. એટલે આ પ્રક્રિયા છે એને આપણે કઈ પ્રક્રિયા કહેશું, દ્વિવિસ્થાપનની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા હજી તમે બીજું પણ એક ઉદાહરણ છે લખી શકો. તો બીજા ઉદાહરણની જરૂર પડે તો કયું લખશું? તો કે પોટેશિયમ બ્રોમાઇડ અને બેરિયમ આયોડાઇડ વચ્ચેની પ્રક્રિયા છે એ પણ કેવી પ્રક્રિયા છે? તો કે દ્વિવિસ્થાપનની પ્રક્રિયા છે. તો એને આપણે સમીકરણ સ્વરૂપે કેવી રીતે લખશું? તો કે બે અણુ છે એ પોટેશિયમ બ્રોમાઇડના લેશું આપણે, તો કે 2KBr. બે અણુ કેના લીધા છે? તો કે પોટેશિયમ બ્રોમાઇડ. એની અંદર આપણે શું ઉમેરશું? તો કે બેરિયમ આયોડાઇડ. બેરિયમ આયોડાઇડ એટલે કે Ba2, બેરિયમ આયોડાઇડ. આ બંને વચ્ચે શું થશે? તો કે રાસાયણિક પ્રક્રિયા થશે. અને આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય અને આપણને નિપજ તરીકે શું મળશે? તો કે બેરિયમ બ્રોમાઇડ અને પોટેશિયમ આયોડાઇડ. તો અહીં પણ શું થાય છે, જો આયનોની આપલે થાય છે, કે આ Ba છે એની સાથે બ્રોમિન છે એ જોડાશે અને આયોડિન છે એ કેની સાથે જોડાશે? પોટેશિયમ સાથે જોડાશે. એટલે શું મળશે આપણે? તો કે બેરિયમ બ્રોમાઇડ પ્લસ પોટેશિયમ આયોડાઇડ 2Ki. તો આ પણ શું છે? તો કે સફેદ અવક્ષેપ, બરાબર. એટલે કહેવાનો મતલબ મારો એવો છે કે જે બે પ્રક્રિયકો વચ્ચે આયનોની શું થતી હોય, આપલે થતી હોય, તો તેવી રાસાયણિક પ્રક્રિયાને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. આમાંનામાં એક બીજી પણ પ્રક્રિયા આવે છે, એ છે અવક્ષેપનની પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? અવક્ષેપનની પ્રક્રિયા. તો અવક્ષેપનની પ્રક્રિયા છે એને આપણે જોઈએ. જો આમાંનામાં પૂછી શકે અવક્ષેપનની પ્રક્રિયા કોને કહેવાય, તો જોઈએ આપણે. અવક્ષેપનની પ્રક્રિયા કોને કહેશું? તો યાદ રાખજો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અવદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થતો હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને અવક્ષેપનની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. લખીએ વ્યાખ્યા આપણે અહીંયા. તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય, અદ્રાવ્ય એટલે કે ન ઓગળે તેવો અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થતો હોય તો તે પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા
कहे छे। बराबर, जे रासायनिक प्रक्रिया दरमियान अवद्रव्य अवक्षेप उत्पन्न थतो होय, अवद्रव्य एटले के न ओगळे तेवो अवक्षेप उत्पन्न थतो होय, अवक्षेप एटले घन पदार्थ उत्पन्न थतो होय, तो ते प्रक्रियाने अवक्षेपण प्रक्रिया तरीके ओळखवामां आवे छे। हवे आना उदाहरणनी वात करीए तो उदाहरण तरीके तो आ उदाहरण तमे मूकी शको। जो आ उदाहरण छे ए द्विविस्थापननी प्रक्रियामां पण चाले અને અવક્ષેપકાર, કારણ કે આ જે બેરિયમ સલ્ફેટ છે એ અવક્ષેપ છે, સફેદ અવક્ષેપ છે, અને આ પણ કેવો છે, અવદ્રાવ્ય છે। એટલે આ ઉદાહરણ છે એ તમે અવક્ષેપણની પ્રક્રિયાની અંદર પણ લખી શકો। તો અહીંયા શું લખશું આપણે, તો કે બી એ સી એલ ટુ એટલે કે બેરિયમ ક્લોરાઇડ પ્લસ સોડિયમ સલ્ફેટ, આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય અને આપણને નિપદ શું મળશે, તો કે બેરિયમ સલ્ફેટ બી એસઓ ફોર પ્લસ ટુ એનએસીએલ બરાબર। તો આ અવક્ષેપણની પ્રક્રિયા પણ છે અને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા પણ છે। બીજું ઉદાહરણ લખવું હોય તો લખી શકાય, તો કે એજીએનઓ થ્રી એટલે કે સિલ્વર નાઇટ્રેટ પ્લસ એનએસીએલ સોડિયમ ક્લોરાઇડ, તો અહીં આપણને શું મળશે, કયો અવક્ષેપ મળશે, તો કે એજીસીએલ એટલે કે સિલ્વર ક્લોરાઇડ અને એનએનઓ થ્રી સોડિયમ નાઇટ્રેટ, તો આ પણ અવક્ષેપ છે અને આ પણ અવક્ષેપ છે। તો આ પ્રક્રિયા દરમિયાન શું ઉત્પન્ન થાય છે, તો કે અવદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થાય। તો આ રાસાયણિક પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેશું આપણે, અવક્ષેપણની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે। તો આ લેક્ચરની અંદર આપણે એક દ્વિવિસ્થાપનની પ્રક્રિયા જોઈ અને એક અવક્ષેપણની પ્રક્રિયા જોઈ। તો દ્વિવિસ્થાપનની પ્રક્રિયા છે, જો એક જ પ્રશ્નની અંદર આ બે પ્રક્રિયકો છે, પ્રક્રિયાઓ છે, પૂછાઈ શકે ત્રણ ગુણની અંદર। એટલે ખાસ યાદ રાખજો કે જો આ પ્રક્રિયાઓ પૂછાય તો સૌ પ્રથમ પહેલાં એની વ્યાખ્યા લખવાની, એના ઉદાહરણ લખવાના। તો દ્વિવિસ્થાપનની પ્રક્રિયા છે એની વ્યાખ્યા શું થશે, તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બંને પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તો તે પ્રક્રિયાને દ્વિવિસ્થાપનની પ્રક્રિયા કહેવાય, અને અવક્ષેપણની પ્રક્રિયા કોને કહેવાય, તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અવદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થતો હોય તો તે પ્રક્રિયાને અવક્ષેપણની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે। બરાબર, તો આ જે બેરિયમ ક્લોરાઇડવાળું ઉદાહરણ છે એ અવક્ષેપણની પ્રક્રિયાની અંદર પણ તમે લખી શકો। તો આ જે પ્રક્રિયા છે એ પૂરી થાય છે। હવે એક પ્રક્રિયા બાકી છે, એ ઓક્સિડેશન અને રિડક્શનની પ્રક્રિયા છે, એ હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર એના વિશે અભ્યાસ છે કરશું। તો આ લેક્ચરની અંદર અહીંયા સુધી, ઓકે, થેન્ક યુ।